સ્વાગત છે આપનું મધુરા ફૂડ ચેનલ પર। આપ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને બેલ આઇકન દબાવી દેજો કે જેથી અમારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે। ચાલો તો આપણે શરૂ કરીએ। આજે આપણે પૂરી બનાવવાના છીએ। આ સામગ્રીનું લિસ્ટ છે જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે। એના માટે પહેલાં આપણને ઘઉંનો લોટ લઈ લેશું। કોઈપણ વાટકીના માપથી તમે લઈ શકો છો। 2 વાટકી લીધો છે। સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। થોડું ઘી ઉમેરીશું। પહેલાં એમ જ મિક્સ કરી લઈએ, પછી પાણી ઉમેરતા જશું। ધીરે ધીરે પાણી ઉમેરીશું। આપણે લોટ એકદમ કઠણ બાંધવાનો છે, ભાખરીના જેવો ઢીલો નથી બાંધવાનો, એટલે પાણી ધીરે ધીરે ઉમેરીશું। આવી રીતે ધીરે ધીરે પાણી ઉમેરતા જઈને કડક જ લોટ બાંધવાનો છે। હવે 10 મિનિટ સુધી આપણે એને મસળી લઈએ। 10 મિનિટ પછી એની ઉપર આપણે થોડું તેલ ઉમેરીને રેસ્ટ આપીશું। સૂકો ન થઈ જાય એના માટે આપણે તેલ ઉમેર્યું છે। આ 15 મિનિટ પછી એને આપણે લોઆ તૈયાર કરી લઈએ। હવે એની લોઆ તૈયાર કરી લઈશું 2 હથેળીની વચ્ચે। થોડું તેલ લગાવી ગ્રીસ કરી લઈએ। લોહામાં પણ તેલ લગાવી આપણે એને વણી લઈએ। બહુ પાતળી નથી વણવાની અને બહુ જાડીએ નથી વણવાની, મીડિયમ જ આપણે વણીશું। આવી રીતે જ બધી પૂરી આપણે વણી લઈએ। હવે એને ફ્રાય કરી લઈશું। તેલ ગરમ કરવા રાખી દીધું હતું। પૂરીની ઉપર તેલ લગાવતા જશું અને થોડું પ્રેસ કરતા જશું જેથી એ ખીલી જાય। પ્રેસ કરવાથી પૂરી ખીલે છે। આવી રીતે આપણે બધી પૂરીને તળી લઈશું। આ પૂરીને તમે ઊંધિયા સાથે, બટેકાના શાક સાથે અથવા તો રસ પૂરી સાથે સર્વ કરી શકો છો। રસ કેવી રીતે કાઢવો એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે। ઊંધિયાની લિંક પણ મળી જશે। ઊંધિયાના શાક સાથે પણ આ પૂરી ખૂબ જ સરસ લાગે છે અને રસ સાથે તો ખૂબ જ સરસ લાગે છે। શ્રીખંડ સાથે પણ મસ્ત લાગે છે। શ્રીખંડની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે। આવી રીતે થોડું તેલ ઉપરથી લગાવતા જઈને આપણે બધી પૂરીને તળી લઈશું।
આપણે એને પૂરીને પ્રેસ કરતા જશું એટલે એ ફૂલતી જશે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. ફ્રેન્ડ્સ સાથે, ફેમિલી સાથે શેર કરી શકો છો. થેન્ક યુ.